વાર્બલેર વિલો વાર્બલેર નામની એક પક્ષી છે એ ભારત દેશની અંદર પ્રથમવાર જોવા મળેલું છે. ફર્સ્ટ ટાઈમ સ્પોટેડ ફોર ધ ફર્સ્ટ ટાઈમ. બરાબર. આ જે છે આ પક્ષી કેવું છે તો કે વન ઓફ ધ લોંગેસ્ટ માઇગ્રેટિંગ સ્મોલ બર્ડ્સ. અહીંયા લખેલું છે લોંગેસ્ટ ને અહીંયા લખેલું છે સ્મોલ. તો લોંગેસ્ટ કે સ્મોલ, તો એનો મતલબ કે કેવો થાય કે પક્ષી તો એકદમ નાનું છે, પક્ષી એકદમ નાનું છે, પરંતુ એ માઇગ્રેશન એટલે કે યાયાવર છે. યાયાવરનો મતલબ શું થાય? એક જગ્યાએથી બીજી જગ્યાએ, એક દેશમાંથી બીજા દેશમાં જે આવતું હોય, સ્થળાંતર કરી અને આવતું હોય, તો સૌથી લાંબુ સ્થળાંતર કરી અને આવે છે યુરોપમાં જોવા મળે છે. એટલે કે યુરોપથી સ્થળાંતર કરીને આવે છે. મોટે ભાગે યુરોપથી સ્થળાંતર કરીને આફ્રિકાના સહારાના રણમાં ત્યાં બધે આવે છે. ભારતમાં જનરલી જોવા મળતું નથી, પરંતુ અત્યારે જોવા મળી ગયું છે ઘણા સમય પછી. ફર્સ્ટ ટાઈમ સ્પોટેડ, ઘણા સમય પછી પ્રથમવાર જોવા મળેલું છે. કેરળમાં જોવા મળેલું છે. બરાબર. અહીં તમે એનો ફોટો જોઈ શકો છો. એકદમ નાનું ચકલી જેવું બર્ડ છે. બરાબર. વિલોર માર્બેલર. બરાબર. અને એનું આયુસીએન સ્ટેટસ શું છે? તો એનું આયુસીએન સ્ટેટસ જે છે એ લિસ્ટ કન્સર્ન છે. એટલે એટલી બધી કંઈ ચિંતા કરવાની વાત નથી, પરંતુ જોવા મળતું નથી અને અત્યારે જોવા મળ્યું એટલે ચર્ચામાં જ છે. એનો બિહેવિયર એકદમ યુનિક છે, એકદમ લેટેસ્ટ લેવલનું યુનિક, એકદમ અલગ જ વસ્તુ દર્શાવે છે. એનો બિહેવિયર, એનો શેપ, એનો આકાર, આ બધી વસ્તુ એકદમ અલગ છે. 10 ગ્રામ જેટલું જેનું વજન છે, એકદમ પાતળું, એકદમ ઓછા વજનનું છે. યુરોપમાં જોવા મળે છે અને માઇગ્રેટ એટલે કે સ્થળાંતર કરી અને સબ-સહારા આફ્રિકામાં એ બધામાં શિયાળાના સમયમાં આવે છે. ડિફિકલ્ટ ટુ આઇડેન્ટિફાય, એને ઓળખવું ખૂબ મુશ્કેલ છે. 17 જેટલી સ્પીસીસ પ્રજાતિ એની જોવા મળે છે. કેરળની અંદર 17 જેટલી સ્પીસીસ એની જોવા મળે છે, પરંતુ ક્યારેક જ જોવા મળે છે. તો હવે આપણી માટે એક મહત્વનો ટોપિક છે કયો? બાયોડાયવર્સિટી હોટસ્પોટ. તમારે સમજવાનું છે કે બાયોડાયવર્સિટી હોટસ્પોટ એટલે શું. પહેલાં તો એ સમજો બાયોડાયવર્સિટી એટલે શું. બાયોડાયવર્સિટી એટલે કે જૈવ વિવિધતા. જૈવ વિવિધતા એટલે શું? જૈવ વિવિધતા એટલે જ્યાં ઘણા બધા જીવો, ઘણા બધા સજીવો એક સાથે જોવા મળતા હોય એને કહેવાય જૈવ વિવિધતા, એને કહેવાય બાયોડાયવર્સિટી. માની લો કે કોઈ જગ્યા છે, જેમ કે હિમાલયની જગ્યા, ત્યાં ઘણા બધા પક્ષીઓ, ઘણા બધા પ્રાણીઓ, ઘણી બધી વનસ્પતિઓ, ઘણા બધા વેલા, ઘણા બધા છોડ, આ બધી જ વસ્તુ એક સાથે જોવા મળે છે, તો એને બાયોડાયવર્સિટી, એને જૈવ વિવિધતા કહેવાય. બરાબર. ઘણી બધી વસ્તુ એક સાથે જોવા મળતી હોય એને. અને આવી બધી વસ્તુ ભેગી થાય એને કહેવાય બાયોડાયવર્સિટી હોટસ્પોટ. આવી ઘણી બધી વસ્તુ એક સાથે જોવા મળતી હોય તો એને કહેવાય બાયોડાયવર્સિટી હોટસ્પોટ. આખા વિશ્વની અંદર થોડીક જ જગ્યાએ, અમુક જગ્યાએ તે બાયોડાયવર્સિટી હોટસ્પોટ આવેલા છે. એમાંનું એક ક્યાં છે? એમાંનું એક છે વેસ્ટર્ન ઘાટ, એટલે કે પશ્ચિમ ઘાટની પર્વતમાળા, એ એમાંનું એક છે. અને પશ્ચિમ ઘાટની અંદર કેરળની અંદર આવેલું છે વેલ્લૈયાની પુંચકારી પેડી ફિલ્ડ. પેડી એટલે કે ડાંગરના મેદાનો, ફિલ્ડ એટલે કે મેદાનો અથવા ખેતર, પેડી ફિલ્ડ એટલે કે ડાંગરના ખેતરો આવેલા છે. વેલ્લૈયાની પુંચકારી નામની એક જગ્યા છે. તિરુવનંતપુરમ કેરળમાં આવેલું છે, જ્યાં 213 જેટલા પક્ષીઓની સ્પીસીસ એટલે કે પ્રજાતિ જોવા મળે છે. માઇગ્રેટરી અને રેસિડેન્ટ, ભારતના અને વિદેશના પક્ષીઓ પણ ત્યાં જોવા મળે છે. એ એક રીતે ઇમ્પોર્ટન્સ બર્ડ વ્યૂ પણ છે, પક્ષીઓ માટેનું એક મહત્વનું સ્થળ પણ છે. અહીંયા આવે જો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ઓરેન્જ અને રેડ જેવા કલરની અંદર જે દેખાડવામાં આવેલું છે એ બધું ભારત આખા વિશ્વની અંદર જોવા મળતા બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે. તો ભારતની અંદર ફોકસ કરીએ તો અહીંયા જુઓ, આ આખો હિમાલય જે છે એ બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે. અને અહીંયા આપણે જોઈએ તો અહીંયા શું છે? અહીંયા વેસ્ટર્ન ઘાટ, પશ્ચિમ ઘાટની પર્વતમાળા, એ બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે. અહીંયા જોઈએ તો નેપાળ ને બાંગ્લાદેશ ને મ્યાનમાર ને આ બધા પણ બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે. અહીંયા આ બધી જગ્યાએ જેટલા પણ દેખાય એ બધા બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે. મતલબ કે ત્યાં જૈવ વિવિધતા ઘણી વધારે જોવા મળે છે. અહીંયા ઘણા બધા સજીવો એક સાથે જોવા મળે છે. પશુઓ, પક્ષીઓ, પ્રાણીઓ, વનસ્પતિઓ, આ બધું અલગ અલગ સ્પીસીસના, અલગ અલગ પ્રજાતિના એક સાથે અહીંયા જોવા મળે છે. તો બાયોડાયવર્સિટી હોટસ્પોટ એનો મતલબ શું કે વેરિએશન ઓફ પ્લાન્ટ, અલગ અલગ પ્રકારના પ્લાન્ટ્સ, અલગ અલગ પ્રકારના છોડવાઓ, અલગ અલગ પ્રકારના પ્રાણીઓ જોવા મળતા હોય, પર્ટિક્યુલરી હેબિટેટ એ જગ્યાની અંદર જોવા મળતા હોય તો એને બાયોડાયવર્સિટી હોટસ્પોટ કહી શકાય. સ્પીસીસ રિચનેસ, સ્પીસીસની રિચનેસ એની પુષ્કળ પ્રમાણમાં જોવા મળતી હોય અને મેજર કમ્પોનન્ટને આ બધી વસ્તુ હોય છે. ભારતની વાત કરીએ તો ઇન્ડિયા ઇઝ નોન ફોર, ભારત પોતાની રીચ બાયોડાયવર્સિટી, પુષ્કળ જૈવ વિવિધતા માટે જાણીતો છે. ભારતની અંદર 23% જેટલા પ્રમાણેની અંદર ભારતનો 23% જેટલો જિયોગ્રાફિકલ એરિયા ફોરેસ્ટ, જંગલ અને વૃક્ષોથી ઢંકાયેલો છે, જે ખૂબ સારી વસ્તુ છે. બીજી વાત કરીએ કે બાયોડાયવર્સિટી હોટસ્પોટ કોને બનાવવામાં આવે? શું એમને આપણે જોઈ લીધું બનાવી દેવામાં આવે? તો ના. એની માટે બે મુખ્ય ક્રાઇટેરિયા છે. એ બે મુખ્ય ક્રાઇટેરિયા કયા છે? જો કોઈ પણ જગ્યાની અંદર 1500 જેટલી અલગ અલગ સ્પીસીસ, 1500 જેટલી વ્યવસ્થિત સ્પીસીસ, પ્રજાતિઓ જોવા મળતી હોય, કોની? પ્રાણીઓની, પશુઓની, પક્ષીઓની, પ્લાન્ટ, વનસ્પતિઓની, આ બધાની જોવા મળતી હોય તો એને આપવામાં આવે, પહેલી શરત એ. બીજું, આ 1500 સ્પીસીસ જે છે એમાં મોટા ભાગની સ્પીસીસ એ ઇન્ડેમિઝમ હોવી જોઈએ. ઇન્ડેમિઝમનો મતલબ શું? ઇન્ડેમિકનો મતલબ એવો થાય કે એ સ્પીસીસ, એ પ્રજાતિ માત્ર એ જગ્યાએ જોવા મળે છે, એની સિવાય બીજે ક્યાંય નથી જોવા મળતી. ફોર એક્ઝામ્પલ, કોઈ એવું કહી દે કે આ સ્પીસીસ હિમાલયમાં એન્ડેમિક છે, મતલબ કે હિમાલયમાં જોવા મળે, હિમાલય સિવાય ક્યાંય ન જોવા મળે. બરાબર. વેસ્ટર્ન ઘાટમાં એન્ડેમિક, મતલબ કે વેસ્ટર્ન ઘાટ જ જોવા મળે, એની સિવાય ક્યાંય જોવા મળે નહીં. તો 1500 સ્પીસીસ હોવી જોઈએ અને મોટા ભાગની એન્ડેમિક હોવી જોઈએ. બીજી 30% અથવા 30% જેટલો ભાગ જે છે એ એનો ઓરિજિનલ હેબિટેટ હોવો જોઈએ. એટલે કે આ બધી જે વનસ્પતિઓ, આ બધા જે પ્લાન્ટ, આ બધી સ્પીસીસ, આ બધા વનસ્પતિઓ, પ્રાણીઓ, પશુઓ, એ એનો 30% ભાગ એ એમનું ઓરિજિનલ હેબિટેટ હોવું જોઈએ અને એ થ્રીટન્ડ
હોવું જોઈએ, બરાબર. થ્રીટન એટલે કે ખતરામાં ને એ બધામાં હોવું જોઈએ. તો એ બધાને બાયોડાયવર્સિટી હોટસ્પોટ કહેવામાં આવે. જો પહેલાં તો એ વસ્તુ સમજો, બાયોડાયવર્સિટી એટલે કે જ્યાં ઘણી બધી જૈવ વિવિધતા જોવા મળતી હોય એ, અને એવી બાયોડાયવર્સિટી કે જે ખતરામાં હોય, બરાબર, જે ક્રિટિકલ અવસ્થાની અંદર હોય, તો એને કહેવાય બાયોડાયવર્સિટી હોટસ્પોટ. બાયોડાયવર્સિટી હોટસ્પોટ ફરીથી સમજો, બાયોડાયવર્સિટીનો મતલબ શું? કે જ્યાં ઘણા બધા સજીવો, ઘણા બધી જૈવ વિવિધતા જોવા મળતી હોય એને કહેવાય બાયોડાયવર્સિટી. પરંતુ જો આ બાયોડાયવર્સિટી ખતરામાં હોય, ક્રિટિકલ લેવલમાં હોય, તો એની આગળ હોટસ્પોટ લાગી જાય અને એ બની જાય બાયોડાયવર્સિટી હોટસ્પોટ. ભારતમાં આવા 4 બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે. એક તો આખા હિમાલયની બધી પર્વતમાળા એ બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે. મતલબ કે આ ઘણી બધી સ્પીસીસ જોવા મળે છે, પરંતુ એ ખતરામાં પણ છે, ક્રિટિકલ લેવલમાં છે. બીજું છે ઇન્ડો બર્મન રિજિયન, એટલે કે ભારત અને મ્યાનમારનો જે પ્રદેશ છે એ. પછી વેસ્ટર્ન ઘાટ એટલે કે પશ્ચિમ ઘાટના જે મેદાનો, પર્વતમાળા જે છે એ. અને સુંદાલેન્ડ આ બધા ભારતની અંદર ચારેય આવેલા છે અને એ બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે, બરાબર. એ યાદ હોવું જોઈએ. અહીંયા મેપની અંદર જોવાની કોશિશ કરીએ તો જો આવડો આ જે ભાગ જે છે એ, બરાબર, એ થારના રણનો મેદાન છે. એ હોટસ્પોટ, એ બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે, બરાબર. પરંતુ એ ભારતે પોતાની રીતે બનાવેલો છે. વિશ્વની રીતે જોઈએ તો હિમાલયની એ જ છે. આ હિમાલયની આ બધી વસ્તુ અહીંયા જોઈ શકો છો. ઇન્ડો બર્મનનો પ્રદેશ પણ અહીંયા જોઈ શકો છો. સુંદા સ્ટેટ, આ જે છે એ સુંદા છે, બરાબર. અને આ વેસ્ટર્ન ઘાટની પર્વતમાળા છે. 2010માં એક પ્રશ્ન પૂછાયેલો હતો, શું કે બાયોડાયવર્સિટી હોટસ્પોટ એ માત્ર ટ્રોપિકલ પ્રદેશની અંદર જ જોવા મળે છે? તો પહેલું વિધાન ખોટું છે, કારણ કે ટ્રોપિકલમાં જોવા મળે એવું જરૂરી નથી. સબ ટ્રોપિકલમાં પણ જોવા મળે, બધે જોવા મળે. બીજું, ભારતની અંદર 4 બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે. તો બરાબર, સાચી વાત, ભારતની અંદર 4 બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે. પરંતુ આગળ વાંચીએ કે ઈસ્ટર્ન હિમાલયસ, વેસ્ટર્ન ઘાટ અને અંદમાન નિકોબાર, બરાબર. તો આ 4 નથી, કારણ કે મેં તમને કીધું કે આ 4 સિવાય પણ ભારતની અંદર ઘણા બધા બાયોડાયવર્સિટી હોટસ્પોટ છે, બરાબર. તો એ તમારે યાદ રાખવાનું. તો આન્સર શું આવશે? આન્સર ડી આવશે. એક પણ નહીં, કારણ કે આનો એક પણ જવાબ સાચો નથી. બીજો એક પ્રશ્ન પૂછાયેલો હતો કે 3 ઓફ ધ ફોલોઈંગ ક્રાઇટેરિયા હેવ કોન્ટ્રીબ્યુટેડ, એટલે કે વેસ્ટર્ન ઘાટ, શ્રીલંકા અને ઇન્ડો બર્મા રિજિયનને હોટસ્પોટ, બાયોડાયવર્સિટી હોટસ્પોટ બનવા માટે કઈ વસ્તુ હોવી જોઈએ? તો કે સ્પીસીસ રિચનેસ, વેજીટેશન ડેન્સિટી. મેં તમને શું કીધું કે હોટસ્પોટ બનવા માટે શું હોવી જોઈએ? તો પહેલાં તો એક ક્રિટિકલ હોવી જોઈએ. પહેલાં તો ઘણી બધી સ્પીસીસ ત્યાં હોવી જોઈએ અને એ પણ પાછી ક્રિટિકલ હોવી જોઈએ, બરાબર. તો જવાબ આનો ડાયરેક્ટ જોઈ લે, 1, 3 and 5. 5ની અંદર જો થ્રેટ એટલે કે એને ખતરો હોવો જોઈએ, કારણ કે ખતરો હોય તો જ તે હોટસ્પોટ બને. તો 1 અને 3 કયું છે? તો 1 સ્પીસીસ રિચનેસ, પુષ્કળ પ્રમાણમાં પ્રજાતિ જોવા મળતી જોઈએ. ઇન્ડેમિઝમ મતલબ કે એ પ્રજાતિ એ જગ્યાએ જોવા મળતી હોવી જોઈએ, એની સિવાય ક્યાંય નહીં. અને હોટસ્પોટ માટે એ થ્રેટ, એને ખતરો હોવો જોઈએ. એટલે 1, 3 and 5 આન્સર આવશે.